હલો ફ્રેન્ડ્સ, જુઓ આ અરડુસી છે. આજે હું અહીંયા વરસાદ ચાલુ છે અને આવી છું કેમ કે મારે અરડુસીના પાન જોઈએ છે. જો આ પાન કેટલું મોટું છે. અરડુસીને બોટનિકલ નેમ છે અધાતોડા વસાકા. આપ જોઈ શકો છો. અરડુસીને આયુર્વેદમાં કફને દૂર કરવાવાળી કહી છે. એ ફક્ત કફ દૂર કરે એ ક્યાંથી કરે? તો જેટલું તમે ટચ થાય અંદરની મ્યુકસને ગળાની અંદર, ત્યાંથી એનું પ્રસારવાનું કામ કરે. એટલે જે મ્યુકસ છે એને પાતળી કરે અને જે ગળાનો ભાગ છે એમાંથી નિસારણ કરે. એટલે કે કફનું દૂર કરે, નિસારણ કરે. આપ જોઈ શકો છો પાન પણ કેટલા મોટા છે, કેમ કે બરાબર ચોમાસું જામ્યું છે અને પંખીનો કલરવ છે. અરડુસીના પાનને આપણે એક ઉપમા એવી આપી શકાય કે જેને બહુ કફ રહેતો હોય, દમ રહેતો હોય, તો એના માટે આ આયુર્વેદિક વનસ્પતિજન્ય ઇન્જેક્શન છે. ઇન્જેક્શનથી કેવી તરત રાહત થાય, બસ એવી જ રાહત આમાં થાય. આમાં શું કરવાનું કે આવા મોટા 2 પાન લેવાના, સાફ પાણીથી ધોઈ લેવાના. એ પાણીને ફેંકી દેવાનું. જે ધોયું હોય એમાં નાખીને ધોયું હોય એ પાણી ફેંકી દેવાનું. અને પછી એના ચપ્પુથી થોડા થોડા ટુકડા કરવાના. એ ટુકડાને 1 ગ્લાસ પાણીમાં ઉકાળવાના. અને 1 ગ્લાસ પાણીમાં ઉકાળ્યા પછીથી અડધો ગ્લાસ પાણી રહે ત્યારે આ જે પાન છે એ તો બિલકુલ બારીક થઈ ગયા હશે. તો એ પાણીને ઉકળતા ઉકળતા અડધા ગ્લાસ પાણીમાંથી 2 ભાગ કરવાના. એટલે પા ભાગનું પાણી રહે. એ પા ભાગના પાણીમાં થોડીક હળદર નાખીને પી જવાનું. નવશેકું જ પીવાનું. એક તમારે લગભગ 8થી 10 વાગે કરવું જોઈએ અને બીજું સાંજના 7થી 8 વાગે. તો આ જે છે એ ઉત્તમ કફ નિસારક છે, ઉત્તમ કફને બહાર કાઢનાર છે. અરડુસીને વાઝોડાયલેટર કહે છે. એ જે તે જગ્યાએ ગળામાં ટચ કરે એ જગ્યાને ફૂલાવી અને એનો કફ જે ચોંટેલો હોય એને બહાર કાઢે છે. અસ્તુ.